મિત્રો, તમે એક જૂની કહાવત સાંભળી હશે કે જેવા સાથે તેવા. મિત્રો, હું તમને એક વાર્તા સંભળાવું છું, તો ધ્યાનથી સાંભળો. અને આપણી આ જ્ઞાન ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવા વિનંતી અને શેર કરવા વિનંતી. તો ચાલો મિત્રો, ધ્યાનથી સાંભળો. એક બગલો નદી કિનારે રહેતો હતો. એક દિવસ એક શિયાળ નદીમાં પાણી પીવા આવી ચડ્યો. શિયાળ અને બગલા વચ્ચે ઓળખાણ થઈ. વાતમાં બંને પાકા ભાઈ બંધ થયા. શિયાળ મીઠું મીઠું બોલે, પણ એની દાનત હતી ખોરા ટોકરા જેવી. એક દિવસ શિયાળ કહે, બગલા ભાઈ, તમે મારા દોસ્ત થયા. તમને ખીર ભાવે છે ને? કાલે હું ખીર બનાવી તમારા માટે લેતો આવીશ. તમે પેટ ભરી તે ખાજો. બગલાએ કહ્યું, સારું. ચાલાક શિયાળ પહોળી તાસકમાં ખીર પીરસીને લઈ આવ્યો. શિયાળે બગલાને કાંઠે બોલાવ્યો. શિયાળ કહે, લો બગલા ભાઈ, તમે નિરાંતે ખીર ખાઓ. હું તાસક પકડી રાખું છું. બગલો ખીર ખાવા ગયો, પણ તાસક હતી છીછરી ને બગલાની સીધી અણીદાર ચાંચ, એટલે એ ખીર ખાઈ શક્યો નહીં. એ જોઈ શિયાળ મનમાં મલકાયો. બગલો મનમાં સમસવી ગયો. એને કહ્યું, વાહ શિયાળ ભાઈ, તમે મારા માટે કેટલી સરસ ખીર બનાવી છે. એની સુગંધથી જ મારું પેટ ભરાઈ ગયું છે. હવે એમ કરો, આવતીકાલે તમે મારે ત્યાં જમવા આવજો. હું તમારા માટે તમને ભાવતી બાસુંદી બનાવીને તૈયાર રાખીશ. જમવાનું આમંત્રણ મળતા શિયાળ રાજી થઈ ગયો અને પોતાના ભાગની તેમજ બગલાના ભાગની ખીર સફાચત કરી ગયો. જે દિવસે શિયાળ બગલાને ઘેર જમવા પહોંચી ગયો. બગલાએ સાંકડા મોંવાળા બે કુંજામાં બાસુંદી ભરી તૈયાર રાખી હતી. બગલો કહે, તમને બાસુંદી ભાવે છે એટલે મેં બાસુંદી બનાવી છે. લો શિયાળ ભાઈ ખાઓ. આમ કહી બગલાએ શિયાળ પાસે કૂંજો મૂક્યો. બીજા કૂંજામાંથી બગલો બાસુંદી ખાવા માંડ્યો. જે બાસુંદી ખાવા ગયો, પરંતુ એનું મોં કૂંજામાં પેસી જ ન શક્યો. તે કૂંજો હાથમાં પકડી બગલાને બાસુંદી ખાતો જોઈ જ રહ્યો. બગલાની યુક્તિ શિયાળ સમજી ગઈ. એ નરમ અવાજે બોલ્યો, બગલા ભાઈ, તમારી બાસુંદીની સુવાસથી જ મારું પેટ ભરાઈ ગયું. આમ કહી ઢીલા મોડે એ જતું રહ્યો. શિયાળને જતું જોઈ